नमस्ते। चलो ज्वाइंट योर हैंड्स, क्लोज योर आईज, स्टार्ट नाउ प्रेयर। ओम भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो न प्रचोदयात्। ओम शांति शांति शांति। गुड मॉर्निंग, जय श्री कृष्ण। चलो हवे आपणे हिंदी में स्वर तो आगळ सीखी गया था, हवे आपणे एनु रिविजन पहला करिए। अ से अनार, आ से आम, ई से इमली, ई से ईख, ऊ से उल्लू, अने ऊ से ऊड, रु से ऋषि। आटला स्वर सीखी गया था, हवे एना पछीनो आगळनो स्वर आपणे शीखवानो छे, जे छे अ से अडी। જે પેલા તમારે સીધી લાઈન કરવાની, પછી સે ત્રાસી લાઈન કરી, સે જ વળાંક રાખી, અને પછી આપણે ગ છે ગમલામાં કરતા હતા એવી રીતે કરી, અને આડી લાઈન ઉપર આડી લાઈન કરવાની છે। જે પગનું આ પગનો ભાગ હોય ને, પાછળના ભાગને અશે અડી કહેવાય। જેમ કે અશે અડી, અશે એક તારા, અશે એક, એવા અનેક શબ્દો થાય છે। હવે તમારે હિન્દીની મોટી બુક કાઢવાની છે, એમાં તમારે તેનું રાઇટિંગ કરવાનું છે। ચલો હવે આપણે શીખાને બોર્ડ ઉપર અશે અડી, આ અશે અડી છે, આ તેના પગના પાછળના ભાગને અડી કહેવાય છે। આ એક તારા એટલે એક વાજિંત્ર છે, વગાડવાનું સાધન, અને અશે એક। હવે તમારે આમાં જેમ આપ્યું છે એમ જ લખવાનું છે। પહેલાં નાની લીટી કરવાની છે, હાફ, પછી થોડોક આમ વળાંકવાળું કરવાનું છે, પછી અણો કરી એવી જ રીતે કરવાનું છે, પણ અણો જેટલો વળાંક નથી કરવાનો। હવે આ તમારે અનુલેખન ક્યાં કરો ત્યારે પહેલાં આ ઘૂંટી લેજો, એટલે તમને વળાંક કરતાં સરસ આવડી જશે। અને પછી આવી રીતે વ્યવસ્થિત તમારે લખવાનું છે, અને નીચે જ્યાં અશે અડી અ હોય ત્યાં બધે રાઉન્ડ કરવાના છે। ચલો ફરીથી કહું છું આ કેવી રીતે, પહેલાં સ્ટેન્ડિંગ લાઈન, પછી સ્ટેન્ડિંગ લાઈન કરીને સેજ વળાંક, પછી સ્ટેન્ડિંગ લાઈન વળાંક, અને પછી બાજુમાં ગ સે ગમલાને જેમ કરી એમ, પછી પાછો આખો સ્ટેન્ડિંગ લાઈન વળાંક, પછી ગસે ગમલો કરી ગમલા કરી એમ, અને પછી ઉપર આડી લાઈન। બરોબર બધાને વ્યવસ્થિત સમજાઈ ગયું? હવે વ્યવસ્થિત સારા અક્ષરે તમારે આ એક પેજ કરવાનું છે। જો હવે તમને નોટબુકમાં થઈ ગયું જોઈ લીધું, હવે તમને હું એક્ટિવિટી દ્વારા પણ અશે અડી કેવી રીતે લખાય તે બતાવું છું। પહેલાં સ્ટેન્ડિંગ લાઈન, પછી સેજ વણાંક ત્રાસી લાઈન, પછી સેજ વણાંક, અને પછી ગ છે ગમલામાં જેમ કરી એમ ગ જ કરવાનો છે, પણ આખો નહીં, પાછળની લીટી નથી કરવાની, ખાલી ગ જ આગળનો એક જ ભાગ કરવાનો છે, અને પછી ઉપર આડી લાઈન। આવી રીતે તમારે અશે અડી શીખવાનું છે। ઓકે ઓકે, બધાને સમજાઈ ગયું? ઓકે, બાય કિડ્સ।